ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ લારી કે પછી રેસ્ટોરન્ટમાં મળે તેવા તવા પુલાવની રેસીપી. આ પુલાવને આપણે રેસ્ટોરન્ટમાં મળે તેવો એકદમ છૂટો છૂટો અને ટેસ્ટી બનાવીને તૈયાર કરીશું. અને હા, આ પુલાવમાં આપણે એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ ઉમેરીશું, જેથી આપણો પુલાવ ટેસ્ટમાં એકદમ રેસ્ટોરન્ટ કે પછી લારી પર મળે તેવો જ બનશે. જો તમે એકવાર આ રીતથી તવા પુલાવ બનાવી લીધો તો પછી લારી પર ખાવાનું જ બંધ કરી દેશો. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ તવા પુલાવ બનાવવા માટે મેં આ 1 કપ બાસમતી ચોખા લીધા છે. આ પુલાવ બનાવવા માટે ફ્રેન્ડ્સ આપણે બાસમતી ચોખાનો જ ઉપયોગ કરવાનો છે. હવે તેની અંદર આપણે 2 કપ જેવું પાણી એડ કરી દઈશું. હવે આ ચોખાને આપણે હાથેથી આ રીતે મસળી અને આ જ રીતે 2 પાણીથી આપણે ધોઈ લેવાના છે. હવે આ પાણી આપણે નીકાળી દઈશું. એ જ રીતથી મેં 2 વાર પાણીથી ધોયા છે. હવે તેની અંદર આપણે થોડું વધારે પાણી અત્યારે રાખવાનું છે. 1 કપ ચોખા સાથે મેં 4 કપ પાણી લીધું છે. આપણે આ ચોખાને ઓસાવાના છે, એટલે આપણે થોડું વધારે પાણી એડ કરવાનું છે અંદર. હવે તેની અંદર 1 ચમચી મીઠું એડ કરી અને ભાતને બફાવા માટે મૂકી દઈશું. ભાત આપણો થોડો કૂક થાય એટલે તેની અંદર આપણે 1 ચમચી તેલ એડ કરીશું, જેથી આપણો ભાત એકદમ છૂટો છૂટો બનશે. હવે તેની અંદર આપણે અડધી વાટકી જેવા વટાણા એડ કરી દઈશું, જેથી આપણા વટાણા પણ ભાતની સાથે એકદમ સરસ કૂક થઈ જશે. હવે એકવાર આ રીતે ચમચીથી હલાવી લઈશું. 10 મિનિટની અંદર આપણે જે રીતનો પુલાવ માટે ભાત જોઈએ છે તે બનીને રેડી છે ફ્રેન્ડ્સ. આ રાઈસને આપણે 70% જ કૂક કરવાનો છે. હવે આ ભાતને આપણે આ રીતે કાણાવાળા વાસણની અંદર નીકાળી લઈશું અને તરત જ તેની ઉપર આપણે ઠંડુ પાણી એડ કરી દેવાનું છે. પુલાવ બનાવવા માટે મેં 1 નંગ ટામેટું, 1 નંગ ડુંગળી અને 1 નંગ કેપ્સિકમને ઝીણા ઝીણા સમારી લીધા છે. હવે એક પેનની અંદર આપણે 4 ચમચી જેવું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલને આપણે એકદમ સરસ ગરમ થવા દેવાનું છે. તેલ આપણું સરસ ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે 1 ચમચી ભરીને જીરું એડ કરીશું. ફ્રેન્ડ્સ, તવા પુલાવની આ રેસીપી તમને ગમે તો મારી વિડીયોને લાઈક કરજો, અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફ્રેન્ડ્સ સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જીરું આપણું સંતરાઈ જાય એટલે હવે તેની અંદર આપણે અડધી ચમચી જેવી હિંગ અંદર એડ કરી દઈશું. 1 નંગ ડુંગળીને આપણે ઝીણી ઝીણી કટિંગ કરી લીધી છે તે અંદર એડ કરી દઈશું. આ ડુંગળીને આપણે એકદમ સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી સાતળવાની છે. ફ્રેન્ડ્સ, તમે વેજીટેબલ તમારી ચોઈસથી લઈ શકો છો કે બીજા વેજીટેબલને પણ અંદર એડ કરી શકો છો. હવે 1 નંગ કેપ્સિકમને પણ આપણે અંદર એડ કરી દઈશું. તેને પણ આપણે એકદમ સરસ સાતળી લેવાનું છે. હવે તેની અંદર આપણે અડધી ચમચી જેવું મીઠું એડ કરી દઈશું, જેથી આપણા વેજીટેબલ એકદમ ફટાફટ સંતળાઈ જાય. આપણું કેપ્સિકમ પણ એકદમ સરસ સંતળાઈ ગયું છે. હવે તેની અંદર આપણે ટામેટા એડ કરી દઈશું. ટામેટાને પણ આપણે એકદમ સરસ સાતળી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે ભાત બાફતી વખતે પણ મીઠું એડ કર્યું હતું, અને અત્યારે વેજીટેબલના માપનું પણ આપણે મીઠું એડ કરી દીધું છે, એટલે આપણે પાછળથી મીઠું એડ કરવાની બિલકુલ જરૂર નથી. હવે 1 ચમચી જેવી આપણે આદુ લસણની પેસ્ટ અંદર એડ કરી દઈશું અને તેને પણ વેજીટેબલની સાથે સાતળી લઈશું. હવે તેની અંદર આપણે એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ ઉમેરીશું, જેથી આપણો પુલાવ એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનશે. તેની અંદર આપણે 1 થી 1.5 ચમચી જેવો પાઉંભાજીનો મસાલો એડ કરીશું. 1 ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. અડધી ચમચી જેવો હળદર પાવડર એડ કરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. બધા જ મસાલાને આ રીતે થોડીવાર વેજીટેબલની સાથે સાતળી લઈશું, જેથી આપણા મસાલા એકદમ સરસ સંતળાઈ જાય અને તેની સરસ સુગંધ આવવા લાગે. હવે આ રીતનું જે પાઉંભાજીનું મેશર આવે છે તેની મદદથી આપણે થોડા વેજીટેબલને મેશ કરી લઈશું. આ રીતે થોડા થોડા મેશ કરી લઈશું આપણે વેજીટેબલને.
તો આપણા વેજીટેબલ હવે એકદમ સરસ મેશ થઈ ગયા છે. પોટેટો મેશરને આપણે નીકાળી દઈશું. હવે તેની અંદર જે આપણે ચોખા બાફીને રાખ્યા હતા તે અંદર એડ કરી દઈશું. એકદમ હળવા હાથે આપણે તેને એડ કરવાનો છે, જેથી આપણો ભાત બિલકુલ પણ તૂટે નહીં. આટલો પુલાવ આપણે 5 થી 6 વ્યક્તિને સર્વ કરી શકીએ છીએ. હવે તેની અંદર આપણે થોડા કાજુના ટુકડા એડ કરી દઈશું અને એકદમ હળવા હાથે આપણે તેને મિક્સ કરી લઈશું. તો આપણો પુલાવ એકદમ સરસ મિક્સ થઈને રેડી છે. હવે લાસ્ટમાં તેની અંદર આપણે થોડા લીલા દાણા એડ કરી દઈશું. હવે દાણાને પણ આ રીતે હળવા હાથે મિક્સ કરી લઈશું. તો આપણો સરસ મજાનો ગરમા ગરમ તવા પુલાવ બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તેને સર્વ કરી દઈશું. તો તમે પણ મારી આ રીતથી તવા પુલાવ બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને હા, મારી વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.